હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું. આ નાસ્તો એકદમ ઓછા તેલમાં બનાવીશું એટલે ખૂબ જ હેલ્ધી બની જતો હોય છે. આ નાસ્તાને બનાવતા ફક્ત 5 જ મિનિટ લાગતી હોય છે. તેને આપણે પૌવામાંથી બનાવીશું એટલે તેને પૌવાની કટલેટ પણ કહી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરતી વખતે બાજુમાં રહેલું બેલ આઇકોન પ્રેસ કરો, જેથી મારા નવા આવનારા દરેક વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળે. તો ચાલો ફ્રેન્ડ્સ, પૌવાની કટલેટ બનાવવાનું શરૂ કરીએ. નાસ્તો બનાવવા માટે મેં અહીં 1.5 કપ પૌવા લઈ લીધા છે. આપણે જે રેગ્યુલર પૌવા વાપરતા હોય તે જ લઈ લીધા છે. તમારે જેટલા પ્રમાણમાં નાસ્તો બનાવવાનો હોય તે રીતે તમે પૌવા લઈ શકો છો. આ રીતે પૌવા ડૂબે તેટલું પાણી એડ કરીને તેને 5 મિનિટ સુધી રહેવા દેવાના છે, જેથી પૌવા સરસ રીતે સોફ્ટ થઈ જાય. 5 મિનિટની અંદર પૌવા પલળીને સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે એટલે હવે આપણે તેને એક ગરણીની અંદર નિતારી લેવાના છે. આ રીતે મેં એક ગરણી લઈ લીધી છે અને તેની નીચે બાઉલ મૂકી દીધો છે, જેથી તેની અંદરનું વધારાનું પાણી બાઉલની અંદર નીતરી જાય. આ રીતે તમે કોઈપણ ગરણીની અંદર પૌવાનું પાણી નિતારી શકો છો. આ રીતે પૌવાનું પાણી સરસ રીતે નિતારી લેવાનું છે. પૌવાને નિતારીને મેં આ રીતે બાઉલની અંદર લઈ લીધા છે. હવે આપણે તેની અંદર 1 નંગ બાફેલા બટાકાને મેં આ રીતે મેશ કરી લીધું છે તે એડ કરીશું. થોડું ખમણેલું ગાજર, 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી, 2 નંગ ઝીણા સમારેલા લીલા મરચાં, થોડા સમારેલા લીલા ધાણા. આ રીતે આપણે આ નાસ્તો વેજીટેબલથી બનાવીએ છીએ એટલે તે હેલ્ધી બની જતો હોય છે. 1/2 ચમચી કારા મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આપણે આ બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આ કટલેટ બનાવવા માટે બીજા કોઈ પણ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. આ રીતે આટલા જ મસાલામાં આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બની જતો હોય છે. લીલા મરચાં અને કારા મરીનો પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. આ રીતે થોડું મિક્સ કર્યા પછી આપણે હાથની મદદથી તેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે મેં મિક્સરણ તૈયાર કરી લીધું છે. હવે આપણે હાથ પર થોડું તેલ લગાવી લેવાનું છે. આ રીતે હાથ પર થોડું તેલ લગાવીને તેના નાના લુવાથી આપણે તેની ટિક્કી બનાવી લેવાની છે. હું અહીં કટલેટ માટે તેને ટિક્કીનો શેપ આપું છું. તમારે જે શેપમાં બનાવી હોય તેને આ રીતે તમે બનાવી શકો છો. આ ખૂબ જ આસાનીથી બની જતી હોય છે. આ રીતે આપણે હથેળી અને ઓગળીઓની મદદથી બધી જ ટિક્કીઓ બનાવી લેવાની છે. આ રીતે મેં બધી જ કટલેટ બનાવી લીધી છે. હવે આપણે તેને ફ્રાય કરી લેવાની છે. કટલેટને ફ્રાય કરવા માટે આપણે એક પેન લઈ લીધી છે. તેની અંદર 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ એડ કરીને તેને આ રીતે સરસ સ્પ્રેડ કરી લેવાનું છે. આ રીતે તેલ થોડું સ્પ્રેડ કરી લીધા પછી આપણે તેની અંદર એક એક કરીને કટલેટ એડ કરી લેવાની છે. કટલેટને આપણે એકદમ ઓછા તેલમાં બનાવીશું એટલે તે હેલ્ધી બની જતી હોય છે. આ રીતે કટલેટ એડ કરી લેવાની છે. હવે આપણે તેને મીડિયમ ફ્લેમ પર તેની એક સાઈડનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાની છે. 2 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે કટલેટની ઉપર સાઈડ પણ આ રીતે બ્રશ વડે થોડું તેલ લગાવી લેવાનું છે. આ રીતે તેલ લગાવી લીધા પછી આપણે કટલેટને પલટાવી લેવાની છે. આ રીતે કટલેટને આપણે બીજી સાઈડ પર ગોલ્ડન બ્રાઉન કરી લેવાની છે. બીજી સાઈડ પણ મેં આ રીતે કટલેટને ફ્રાય કરી લીધી છે. હવે આપણે તેને એક એક કરીને કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો લુક કેટલો સરસ દેખાય છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવતો હોય છે. તો આ રીતે એકવાર બનાવીને જરૂર ટ્રાય કરો અને કેવી લાગી, ગમી કે ના ગમી તે મને કમેન્ટ કરીને જરૂર જણાવો. આ રીતે આપણે બાકીની કટલેટ પણ ફ્રાય કરી લેવાની છે. આ રીતે મેં બધી જ કટલેટ બનાવી લીધી છે અને તેને મેં ટામેટો કેચઅપ સાથે સર્વ કરી છે. ટામેટો કેચઅપ સાથે આ ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો એકવાર બનાવીને જરૂર ટ્રાય કરો. હવે આપણે એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.